નકલી આરસી બુક બનાવવાના રેકેટનો પર્દાફાશ કરતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સાબરકાંઠા જિલ્લામાં ગુનાઓ બનતા અટકાવવા સાબરકાંઠા પોલીસ અધિક્ષક ચૈતન્ય મંડલીકે સાબરકાંઠા એલસીબી પીઆઈ એમડી ચંપાવતની સૂચના કરેલ. તે દરમિયાન એલસીબી પીઆઈ ચંપાવતને માહિતી મળી હતી કે હિંમતનગરના પોસ્ટ વિસ્તાર એવા મહેતાપુરા કે જેમાં નકલી આરસી બુક બનાવવાનું કૌભાંડ ચાલી રહ્યું છે. ટુ વ્હીલરના કોઈ પણ જાતના પેપર વગર નંબરના આધારે નકલી આરસી બુક બનાવવાનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે. આ બાબતે ગંભીરતા લઈને સચોટ માહિતી મેળવીને રેકેટ ચલાવનાર આરોપીઓને પકડવા માટેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અને ડીકોઈને એક મોટરસાઇકલ નંબર આપી નકલી આરસી બુક બનાવવા માટે મોકલવામાં આવે. ડીકોઈ સફળ થતા સાબરકાંઠા એલસીબી પીએસઆઈ સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા તથા સરકારી પ્રક્રિયામાંથી પસાર થયા વગર શોર્ટ સમયમાં આરસી બુક બનાવી આપવામાં આવે છે. આ માહિતી આધારે અને એની ગંભીરતા સમજી અને આ રેકેટને ચલાવનાર આરોપીને પકડવા માટે એક ડીકોઈનું આયોજન કરવામાં આવેલ. ડીકોઈ દરમિયાન એક મોટરસાઇકલનો નંબર આપી અને ડુપ્લિકેટ આરસી બુક બનાવવા માટે મોકલવામાં આવેલ અને એ ડીકોઈમાં પોલીસને સફળતા મળેલી અને એમાં નીરવ બારોટ, પિયુષભાઈ કસરોટિયા અને મોહમ્મદ સલીમ એ ત્રણ આરોપીની એમાં ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી લેપટોપ, પ્રિન્ટર આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. ત્રણે આરોપીઓ વિરુદ્ધ હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી વધુ રેકેટની તપાસ માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાબરકાંઠા એલસીબી પોલીસે નકલી કૌભાંડમાં વધુ એક સફળતા મળી. સાબરકાંઠા એલસીબી પોલીસે વધુ એક નકલી કૌભાંડ પકડવામાં સફળતા મળી છે. વિમલ પટેલ, જીટીવી ન્યૂઝ, હિંમતનગર.